હા મારું નામ સુમરા સાહિલ છે. મેં વોલ્કેનો લાવા જ્વાળામુખી બનાવ્યું છે. તેની સામાન્ય માહિતી આપણને અહીંયા મળી જશે. તેનું સામાન્ય ટેમ્પરેચર 1093 સેલ્સિયસ હોય છે. આપણે તેમાં ઈનો નાખી અને આપણે જે આમે લાવ્યો છે તે નાખશું એટલે આ થાય. લાવા રસ આ રીતે નીકળે હા, આ રીતે પ્રોસેસ નીકળે. બતાવવાનું હા, છે. જ્વાળામુખી એમ ને? જ્વાળામુખી આ રીતે નીકળે. બરાબર. અને આ મેગ્મા ચેમ્બર માંથી નીકળે. આ સ્ટીકરમાં તમે સમજી શકો છો. એના અલગ અલગ પાર્ટ્સ આવે. સરસ સરસ, વેરી ગુડ. થેન્ક યુ. શું શું નાખ્યું આમાં? સર આ એક કૃતિની હજી એક વિશેષતા છે, તે વેસ્ટમાંથી બેસ્ટ. આ જે બધી આ વેસ્ટ છે એના અંદર જે કાગળનું યુઝ કર્યું છે એ પણ વેસ્ટ છે. એકવાર બધું યુઝ થઈ ગયેલું છે પછી એને બીજી વાર રિસાયકલ કરીને કરેલું છે. બરાબર. ઈનો નાખ્યો. હા, આ સર પાણી કલર વાળું પાણી રાખ્યું છે અને એક ઈનો. લીંબુના થોડોક રસ. સરસ. એટલે આ રીતે જ્વાળામુખી નીકળ્યા રાખે. હજુ નીકળવાનું ચાલુ છે. ચાલુ છે.